સુદામા અને શ્રી કૃષ્ણ ભગવાનનું દ્રષ્ટાન હતું. તે મનની વાત હતી તે તમે સાંભળી અને અમારું સપનાનું મકાન એટલું સરસ તૈયાર થઈ. દિવ્યાંગ છું, 80% દિવ્યાંગ છું, જેમાં મને દિવ્યાંગના પૂરેપૂરા લાભ મળે છે. કે વાર્ષિક આવક અમારી 15-16 લાખની થાય છે. મને શૌચાલય મળ્યું છે, મને આયુષ્યમાન કાર્ડ મળ્યો છે, ગેસનો બાટલો મળ્યો છે, મને વિધવા પેન્સિલ મળે છે અને નળ પણ મળ્યો છે. મારી દીકરીને સાંભળવામાં તકલીફ હતી અને એનું કોકલેર ઇમ્પ્લાન્ટ નાખવામાં આવ્યું, જેનો કુલ ખર્ચ 6-7 લાખ રૂપિયા થાય છે. એ સરકારશ્રીના લાભ હેઠળ અમને તદ્દન ફ્રીમાં મળેલ છે. હવે એને સંભળાય છે? હા, સંભળાય છે, બોલે છે, બધું કરે, સ્કૂલે બી જાય છે. 2020-21માં હોર્ટિકલ્ચર મિશન અંતર્ગત ગ્રીન હાઉસ 3500 ચોરસ મીટરનું બનાવ્યું અને એની અંદર અત્યારે મને 23,50,000 જેટલી સબસિડી મળી હતી. અને મેં બટાકા ટીશ્યુ કલ્ચર પ્લાન્ટમાંથી બટાકાની G0 બિયારણ બનાવીને કંપની સાથે ટાઈઅપ કરીને છેલ્લા 2 વર્ષમાં 12 લાખ જેટલો પ્રોફિટ કર્યો છે. નાની બેન મંગુભાઈ નાયકે, અમે અરસાણમાં રહીએ છીએ, મને શૌચાલય મળ્યું છે, મને આયુષ્યમાન કાર્ડ મળ્યો છે, ગેસનો બાટલો મળ્યો છે, મને વિધવા પેન્સિલ મળે છે અને નળ પણ મળ્યો છે. કોઈ તકલીફ વગર બધું મળ્યું છે? હા, કોઈ તકલીફ. પહેલા આ બધું નહોતું ને હવે મળ્યું તો આમ સારું લાગે છે. હા, સારું લાગે છે, તમારી મહેરબાની છે. અમારું છોકરાઓ શું કરે છે? છોકરાઓ ખેતી કરે છે. છેલ્લા 7 વર્ષથી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરું છું. અરે વાહ. જમીન છે આપણી? મારી પાસે 14 વીઘા જમીન છે. અને શું ફેર પડ્યો? ફેરમાં એક તો મને મારો એક્સપેન્સ એટલે કે ખેતી ખર્ચ લગભગ વાર્ષિક 1 લાખ રૂપિયા ઘટ્યો છે. અને એની નેચરાલિટી એના સ્વાદમાં ઘણો મોટો ફરક પડશે. પપૈયા બનાવું છું. પપૈયા ફ્રૂટ વધારે છે? હા, અમારે આંબા, ચીકુ, પપૈયા, કેળ. જમીન કેટલી છે? જમીન 14 વીઘા છે. તો પછી આ પ્રાકૃતિક ખેતી? પ્રાકૃતિક ખેતી કરું છું. પ્રાકૃતિક ખેતી કરું. મને ICDS હેઠળ THR લાભ મળ્યો છે. એમ એ સ્કીમમાં મને દર મહિને બાલશક્તિના 7 પેકેટ વિનામૂલ્ય મળે છે. સર, આ સ્કીમ મારા માટે મહત્ત્વની એટલા માટે છે, મારા બાળકને જન્મથી 10 mm હોલ હતો, જે ડૉક્ટરે એવું કીધું કે આના વજનનો વધશે નહીં, પણ બાલશક્તિના ઉપયોગ પછી 6 મહિનાનો થયો ત્યાર પછી 6-12 મહિના સુધી ખાલી બાલશક્તિ મેં ઉપયોગ કર્યો છે સર. એનું વજન 4 કિલો વધી ગયું છે. મને સરકારશ્રીની વિવિધ યોજના હેઠળ પાર્લરની કીટ મળી હતી સમાજ સુરક્ષા કેન્દ્રમાંથી 2021-22માં, જેનો ઉપયોગ દ્વારા હું ઘર બેઠા આજે પાર્લરનું કામ કરું છું અને મારા તથા મારા પરિવારનું ગુજરાન ચલાવું છું. સાથે સાથે હું દિવ્યાંગ છું, 80% દિવ્યાંગ છું, જેમાં મને દિવ્યાંગના પૂરેપૂરા લાભ મળે છે. આયુષ્યમાન ભારત હેઠળ મને તથા મારા પરિવારને તબીબી સારવારની પૂરેપૂરી સારવાર હોસ્પિટલમાં ઉપલબ્ધ કરાઈ છે. સર, વનબંધુ યોજના હેઠળ મને 90% સહાય મળી છે. 2,70,000, 3 લાખની સામે 2,70,000 મળ્યા છે. આંબા કલમમાં 18 વર્ષ પહેલાં હું 1,000-1,500 કલમો બનાવતો હતો, અત્યારે 1 લાખ કલમ બનાવું છું. હા, એટલે કલમ કેટલામાં વેચાતી હોય છે? અત્યારે 50 રૂપિયામાં વેચાશે, 50-80 રૂપિયા નાની બેગની. તો પછી સર પૈસા જ પાછા આપ્યા કે ના આપ્યા? આપ સાહેબના શબ્દો આત્મનિર્ભર થાવ, એના થકી મેં આત્મનિર્ભર થવા માટે ટ્રાઇબલ સપ્લાન ઓફિસનો સંપર્ક કર્યો અને ત્યાં બધી યોજનાઓ જોઈ અને આસપાસના રાજ્યોમાં આંબા કલમની ડિમાન્ડ છે એમ, તો મારે આત્મનિર્ભર થવા માટે મેં એનો ઉછેર કરવાનું નક્કી કર્યું. તો 10 લાખ રૂપિયાની મને લોન મળી, જે ઓછા વ્યાજદર અને ઓછા કગળે મળી અને ટૂંક સમયમાં મળી, એટલે મને એ મોટું પ્રોત્સાહન હતું. 2017-18માં મેં ડીજે સાઉન્ડ પોતે બનાવવાનું ચાલુ કરી દીધું, તો મારી પાસે એ જરૂરી સાધન સામગ્રી ન હતી. તો મારા વાસદાના મિત્ર જોડે જાણવા મળ્યું કે ટ્રાઇબલ સપ્લાન વાસદા ઓફિસમાંથી તમારા આદિવાસી માટે ઓછા વ્યાજે લોન સહાય મળે છે. તો અમે ત્યાં કચેરીનો સંપર્ક કર્યો, ત્યાંથી જરૂરી ડોક્યુમેન્ટની માહિતી મેળવી. અમે ટૂંક જ સમયમાં 1 અઠવાડિયા અંદર જરૂરી દસ્તાવેજો રજૂ કર્યા અને ત્યાંના અધિકારીશ્રીઓએ મારા નામનો આ ડીજે સાઉન્ડ મેન્યુફેક્ચરિંગ માટે 10 લાખનો મને ચેક આપ્યો. રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન યોજનાની લાભાર્થી છું. કેટલા બહેનો છે આપણા? 10 બહેનો. 10 બહેનો. અને શું શું કામ કરતા હોય છો? આ યોજના દ્વારા અમે નાગલીની પ્રોડક્ટ્સ, સિઝનલ અથાણા, મધ, હળદર પાવડર, ચીકુ વેચાય છે બધું? હા, સરકારશ્રી દ્વારા બધા સ્ટોલો લાગે છે ત્યાં વેચાણ કરીએ છીએ. સારી. તમારું કયું અથાણું સૌથી વધારે પ્રસિદ્ધ છે? હળદર, મરચાનું, કેરીનું. અમારે અમે અથાણા પાપડ, મુખવાસ અને એલોવેરાનું પ્રોડક્શન કરી
સારું એવું પેકિંગ કરી રાજ્ય કક્ષા અને જિલ્લા કક્ષાના તમામ મેળાની અંદર હું ભાગ લઉં છું. અને એની અંદર સાહેબ અમારી સારામાં સારી આવક, જેમ કે વાર્ષિક આવક અમારી 15-16 લાખની થાય છે. અમારી એક ઓર્ગેનાઇઝ ફાસ્ટફૂડની ચેઇન છે સાહેબ. આ માધ્યમથી અમે સારું અને સસ્તું ખાવાનું સૌના માટે સર્વ કરીએ છીએ. આજે 111 જેટલી અમારી કાર્યરત શાખાઓ છે, જેના અંદર આજ સુધી અમે 100થી વધુને અમે એન્ટરપ્રિનર બનાવ્યા છે અને 400થી 450 જેટલાને અમે રોજગાર અપાવ્યું છે. અને સરકારશ્રીના તરફથી સર અમને 1.5 કરોડ જેટલો અમને સહાય મળી છે. મેં સરકારશ્રી તરફથી, પ્રધાનમંત્રી તરફથી મને 3,50,000ની રકમ સહાય રૂપે મળેલ છે. અમારા પહેલાં ઘર કાચું હતું, એમાં કાચા ઘરમાં જે સમસ્યા હતી એ અમે વર્ણવી શકીએ ના, પણ પાકા મકાનમાં અમને બધી જ પાયાની સુવિધાઓ મળેલ છે. અમારું સપનું હતું પાકું મકાન બનાવવાનું, પણ બની ગયું. એક કહેતે કે એક સુદામા અને શ્રીકૃષ્ણ ભગવાનનું દ્રષ્ટાંત હતું, તે એક મનની વાત હતી, તે તમે સાંભળી અને અમારું સપનાનું મકાન એટલું સરસ તૈયાર થઈ ગયું. બસ તમારી બધી માતાઓના આશીર્વાદ બન્યા રહે એટલે આપણે સારું કામ કરીએ. હૃદયથી અમે આશીર્વાદ રોજ દ્રષ્ટાને યાદ કરું સર અને મહેસૂસ કરું અને તમને ખૂબ આશીર્વાદ આપું છું સર. સરકારના લાભ મળે છે, એનો સમાજને લાભ મળે એ આપણે જોવું જોઈએ. ચાલો ધન્યવાદ બધાને.